હવેલી ગોળ ગુરુ બ્રાહ્મણ સમાજ કેળવણી મંડળનો સ્નેહ મિલન સમારોહ ગાંધીનગર ખાતે યોજાયો. 9 પરગણા 282 પૈકી હવેલી ગોળ ગુરુ બ્રાહ્મણ કેળવણી મંડળ દ્વારા સ્નેહ મિલન સમારંભનું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં ધોરણ 10-12 અને સ્નાતકના તેજસ્વી 23 વિદ્યાર્થીઓનો અને સરકારી નોકરીમાં નવી નિમણૂક પામેલા કર્મચારીઓનો શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સમારંભના મુખ્ય મહેમાનો તરીકે ડૉક્ટર વિપુલ દવે ઉવારસદ, રમણભાઈ દવે અડાલજ, જયંતિભાઈ દવે ઉવારસદ, રવિકાંત દવે ઉવારસદ, પરાગ શ્રીમાળી શીલજ જેઓએ મંચ ઉપર સ્થાન શોભાવ્યું હતું. સમારંભનું દીપ પ્રાગટ્યથી ઉદ્ઘાટન બાદ ગીતાબેન શ્રીમાળી અડાલજ અને નીલાબેન દવે ઝુંડાલે પ્રાર્થના રજૂ કરી હતી. કેળવણી મંડળના પ્રમુખ કાંતિભાઈ શ્રીમાળી અડાલજે સ્વાગત પ્રવચનથી સૌ કોઈને આવકાર્યા હતા, જ્યારે મહામંત્રી ચંદ્રકાંતભાઈ આચાર્યએ સંસ્થાની પ્રવૃત્તિઓનો અહેવાલ રજૂ કર્યો હતો. 9 પરગણા 282 ગુરુ બ્રાહ્મણ સમાજના શુભચિંતકો અગ્રણીઓનું સંસ્થા દ્વારા છપાવેલ નોટબુક ચોપડાથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. બળદેવભાઈ દવે પેથાપુર, પ્રવીણભાઈ પંડ્યા લાંધણજ, જસુભાઈ શ્રીમાળી વિસનગર, પીએમ પંડ્યા ડાંગરવા, એમજી શ્રીમાળી નારદીપુર, રમેશભાઈ પુરાણી વરસોડા, પરસોત્તમ દાસ કુકરવાડા, અનિલભાઈ દવે માણસા વગેરે પ્રાસંગિક પ્રવચનમાં સમાજની એકતા અને શૈક્ષણિક વિકાસ ઉપર ભાર મૂક્યો હતો અને જણાવ્યું હતું કે સમાજમાં આંતરિક મતભેદો મેટાવી દઈએ તો યુવાનો તેમજ મહિલાઓની ભાગીદારી સાથે સાચી દિશામાં રાહ ચીંધવા અપીલ કરી હતી. સમાજના શુભચિંતકો સર્વે ભૂપેશ સાધુ બિલોદરા, મહેશભાઈ શ્રીમાણી લુણવા, ભાનુભાઈ પંડ્યા ડાંગરવા, દેવેન પંડ્યા લાંધણજ, લાભશંકર દવે જોટાણા વગેરે ઉત્સાહભેર હાજરી આપી હતી. શિલ્ડના કાયમી દાતા કમલેશભાઈ નાગર કુડાસણ, સિનિયર સભ્યો અમૃતભાઈ શ્રીમાળી ઇન્દ્રોડા, મનુભાઈ દવે ત્રાગડ, ચિમનભાઈ શ્રીમાળી શીલજ, મહેન્દ્રભાઈ દવે ઝુંડાલ, મગનભાઈ દવે ઉવારસદ, સુરેશભાઈ શ્રીમાળી શીલજ તેમજ તમામ કારોબારી સભ્યો વગેરે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સંસ્થાના ખજાનચી આનંદ શ્રીમાળી શીલજે આભાર વિધિ કરી હતી, ત્યારે સમગ્ર કાર્યક્રમનો સુંદર સંચાલન પ્રીબી શ્રીમાળીએ કર્યું હતું અને સમાપન બાદ સૌ કોઈએ ભોજન સાથે લીધું હતું. અને એમને સમગ્ર ટીમને કાર્યવાહી સુવ્યવસ્થિત રીતે કરવા બદલ અભિનંદન આપું છું. હવે જો હવેલી પરગણાના આગેવાનો જો મને થોડી છૂટ આપો 5-1 મિનિટની, તો હું થોડી વિશેષ વાત કરવા માંગુ છું. હવેલી પરગણા 9 પરગણાની અંદર જ્યારે જ્યારે કોઈ વિખવાદ ઊભો થાય ત્યારે આપણે સૌથી પ્રથમ મણિલાલ શ્રીમાળી શીલજવાળાને યાદ કરવા જરૂરી છે. કારણ કે વર્ષો પહેલા જ્યારે આપણા બે ભાગ હતા, કોર્ટ કેસો ચાલતા હતા, ત્યારે પણ હવેલી પરગણાએ સમાજની એકતા કરવામાં મોટું યોગદાન આપેલું, એટલે આપણે એમને હંમેશા યાદ કરવા જરૂરી છે. બીજી વખતે 9 પરગણાના જ્યારે ભાગલા પડ્યા ત્યારે ભક્તિપ્રસાદ કડીવાળા એમણે પણ તનતોડ મહેનત કરીને મહેસાણા ખાતે પોતાના સ્વયં ખર્ચે 9 પરગણાના બંને ભાગલાના આગેવાનો હતા એ લોકોને બોલાવીને એમણે સુંદર કાર્યવાહી કરી અને મહેસાણાની વસ્તી પંચે આપણી એકતા કરાવેલી અને એ પછી આપણે લોરની અંદર સંયુક્ત આપણે બંધારણ કર્યું મારું માનવું છે, બરાબર. એટલે આ લોકો જ્યારે જ્યારે સમાજની અંદર કોઈ પણ વિફાદ ઊભો થાય ત્યારે કોઈને કોઈ માણસો જ્યારે ઊભા થાય, માણસનો મેળ જ્યારે તૂટે છે ત્યારે અવદશા થાય છે. અને આપણે બધા જ પાછા ફરી પ્રવીણભાઈએ કહ્યું એમ એક માળામાં બધા જોડાઈએ એવા સતત પ્રયત્નો આપણે બધા સૌ કરીએ. કદાચ ક્યાંક કોઈકની ભૂલ હશે, ક્યાંક કોઈકની ગેરસમજ હશે, ક્યાંક કોઈનો અહમ હશે, તો આ બધાને ઓગાળવા માટે આપણે એક રસ્તે બેસવું પડશે. કોઈકે આની આગેવાની લેવી પડશે, કોઈકે નમતું ઝૂકવું પડશે અને કોઈકે દરગુજર કરવું પડશે. બહુ બધી વાતો પ્રવીણભાઈએ કરી છે એટલે એના બીજા બધા ઉદાહરણો આપણે અસ્થાને છે, અત્યારે સમય પણ ઓછો છે, એટલે આપણે હવે કંઈથી પણ લઈને જઈએ કે જ્યારે હવે આવતા વર્ષે 11મો સ્નેહ મિલન હવેલું ગોળ યોજીએ ત્યારે અહીંયા બેસવાની જગ્યા ના રહે એવું આપણે કરીએ
અને જે લોકો વિઘ્નરૂપી છે એમને પણ આપણે સાચા માર્ગે લઈ જઈએ અને એમને પણ સમજાવીએ. અસ્તુ, ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. અને ઉદ્ઘોષક તરીકે વિદ્વાન જેમણે મારી સાથે સતત ત્રણ વર્ષ મેનેજિંગ ડિરેક્ટર તરીકે કામ કર્યું છે તેવા સમાજનું રત્ન કહી શકાય, સાહિત્યનો ભંડાર જેમનામાં ભરેલો છે એવા પ્રવીણભાઈએ જ્યારે માર્મિક વાતોમાં ખૂબ ઘણું બધું કહી દીધું છે. આજે જ્યારે હોલ ખીચોખીચ ભરાવો જોઈએ એની જગ્યાએ ક્યાંક ક્યાંક તૃતી દેખાતી હોય આ ખૂબ દુઃખની વાત છે. અને જ્યારે દુઃખની વાત હોય ત્યારે નવા વર્ષમાં અહીંયા ઉપસ્થિત સૌ આગેવાન મિત્રો, નવયુવાન મિત્રો, માતાઓ બહેનો અને જે લોકો આ હોલની અંદર ઉપસ્થિત નથી અને જે લોકો સમાજની અંદર ક્યાંક ને ક્યાંક આજના આ કાર્યક્રમની અંદર મીટ માંડીને બેઠા છે એવા દરેક મિત્રોને મારે કરબદ્ધ વિનંતી કરવી છે કે આવનારું નવું વર્ષ મંગળકારી બની રહે તે માટે વ્યક્તિગત અહમ, ઈર્ષા અને અહંકાર છોડી નવા વર્ષમાં કરેલી દરેક ભૂલોને પ્રાયશ્ચિત કરી એમાં હું પણ આવી જાઉં કે કેમ મારાથી પણ ક્ષતિ થઈ હોય તો સમાજની સાક્ષીએ નતમસ્તક સમાજના વડીલોને ચરણોમાં વંદન કરી હું મારી ક્ષમા ભૂલની ક્ષમા માંગુ છું. કારણ કે આ કાર્યક્રમની અંદર જે કંઈ અત્યારે સાંભળવા મળે છે, હું ગઈકાલે રાત્રે જ મહારાષ્ટ્ર મુંબઈમાં ઘાટકોપર વિધાનસભાની જવાબદારીમાં હોવા હતો અને આવે તેને રાત્રે જ મને માહિતી મળી કે કાર્યક્રમની અંદર નહીં જવા માટે ઘણા લોકોએ ખૂબ પ્રયત્નો કર્યા છે. આનો અનુભવ 2023 અને 2024ના 22મી ઓક્ટોબરના કાર્યક્રમમાં મને પણ થયો હતો કે સમાજના વિકાસના કોઈ કાર્ય હોય અને એની અંદર અવનમાં હાડકા નાખવાનું જે આપણે કહીએ છીએ ને, ઋષિ મુનિઓની પરંપરા ચાલી આવી છે ઋષિ મુનિઓના જમાનાથી કે કોઈ સારા યજ્ઞ થતો હોય ત્યારે દાનવો આ હવનમાં હાડકા નાખવા માટે તત્પર રહેતા હોય છે. પણ મિત્રો, સમાજના વિકાસ માટે, સમાજની અંદર શૈક્ષણિક સ્તર વધે એના માટે આગળ આવવાની તાતી જરૂરિયાત છે. જો સમાજમાં શિક્ષણનું વ્યાપ વધારવું હશે તો સમયની સાથે ચાલવું પડશે. પ્રવીણભાઈ જે પ્રમાણે કહ્યું કે સુનિતા વિલિયમ આજે સ્પેસની અંદર 6-6 મહિનાથી કામ કરી રહી હોય, દેશ ક્યાંયથી ક્યાંય અત્યારે પ્રગતિ કરી રહ્યો હોય, કોમ્પ્યુટરનો યુગ હોય, આઈટીનો યુગ હોય, તો આપણે આપણા બાળકોને, આપણે નવી પેઢીને, આપણી યુવા પેઢીના જ્યારે નવી દિશા આપવાની હોય ત્યારે આપણા બાપ દાદાઓ જે પ્રણાલી પાડી હોય એમાં ક્યાંક ને ક્યાંક સમયની સાથે ચાલીને એમાં ક્યાંક નવીનીકરણ કરવાની આવશ્યકતા ઊભી થતી હોય તો આપણે સમયના માંગ પ્રમાણે એની નવીનીકરણ કરવું જોઈએ. દિવાળીનો સમય હોય ત્યારે આપણે આપણા ઘરની સાફ સફાઈ કરતા હોઈએ છીએ, ઘરમાં જૂના પુરાણા પસ્તી પડી હોય, કોઈ કાટમાં પડ્યો હોય ત્યારે કાઢીને ઘરને સજાવટ કરતા હોઈએ છીએ, રંગરોગાન કરતા હોઈએ છીએ અને જે રંગરોગાન કર્યા પછી નવા વર્ષની શરૂઆત કરતા હોય છે. તો આ નવા વર્ષમાં પણ સમાજે ખૂબ કચરો સાફ કર્યો છે અને કચરો એક જગ્યાએ એકત્ર થઈ ગયો છે. હવે સમાજનું નવીકરણ, રંગરોગાન કરીને સમાજને એક નવી દિશા આપવાનો સમય પાકી ગયો છે મિત્રો. પણ સમાજમાં ક્યાંક સાચી વાત કહેવા માટે હિંમતપૂર્વક સમાજના જ લોકોએ આગળ આવવું પડશે. ક્યાંક પ્રવીણભાઈની ભૂલ હોય તો પ્રવીણભાઈનો પણ હાથ પકડીને કહેવું પડે કે પ્રવીણભાઈ રૂક જાઓ, અહીંયા તમારી આ ભૂલ છે, તમે પણ સમાજના ગુનેગાર છો. અને ત્યારે પ્રવીણભાઈ પણ સમાજના ગુનેગારના નાતે સમાજની ક્ષમા માંગતા ક્યાંય સંકોચનો અનુભવ કરવો જોઈએ. કથા કથિત કહેવાતા ભીષ્મ પિતા પોતાની સમાજની અંદર ક્યાંક આવા 2-2 વર્ષથી ચાલી રહેલા ભય મનુષ્યની અંદર સમાજને એક રાખવાની જગ્યાએ સમાજને છિન્ન ભિન્ન કરવાની જે કોઈ ચેષ્ટા કરી રહ્યા છે આવા તત્વોને સમાજે ખુલ્લા પાડવા પડશે. મિત્રો, ખૂબ દુઃખની વાત છે કે આપણે આપણા યુવા પેઢીને શું આપીને જઈશું, સમાજની અંદરના ઝઘડા આપીને જવાનું છે. નવા વર્ષમાં અહીંયા બેઠેલા બધાએ અને જે અહીંની
બહાર બેઠેલા બધાએ સંકલ્પ કરવો પડશે કે સમાજની અંદર હવે પછી જે કંઈ કાર્યક્રમો થાય એ યુવા પેઢીને ધ્યાનમાં રાખીને થાય, નહીં કે વ્યક્તિગત અહમ ઈર્ષા અને અહંકારને ધ્યાનમાં રાખીને. દરેકે પોતપોતાના અહમ ઈર્ષા અને અહંકાર નો ત્યાજવો પડશે અને યુવા પેઢીને ધ્યાનમાં રાખી અને આગામી દિવસોના કાર્યક્રમ થાય એ જ નવા વર્ષના સંકલ્પ સાથે અહીંયા અમને બોલાવી અમારું સન્માન. व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा, जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें.